नमस्ते मित्रों, हूँ छू पंकज कापड़िया अने मारी यूट्यूब चैनल मैथ्स बाय पंकज कापड़िया में स्वागत छे। तो मित्रों, आज आपणे धोरण 12 साइंस गणित चेप्टर नंबर 3 श्रेणी नी अंदर स्वाध्याय 3.1 नो दाखला नंबर 4 अने 5 नी वात करवाना छीए। मित्रों, आपणे आगळना लेक्चर नी अंदर श्रेणीकनी सामान्य माहिती, एकम श्रेणी जे टूंकमां श्रेणीकना प्रकार छे ए आपणे જોયા હતા, અને ત્યાર પછીના લેક્ચરની અંદર સ્વાધ્યાય 3.1 નો દાખલા નંબર 1 2 અને 3 ની વાત કરી હતી। તો આજે આપણે દાખલા નંબર 4 અને 5 ની વાત કરવાના છીએ। તો આપણે રકમ જોઈએ ચોથા દાખલાની। જો કોઈ 2/2 શ્રેણીક a equal to aij ના સભ્યો, પહેલો દાખલાની અંદર પેટા છે aij बराबर i plus j नो स्क्वेर छेद में 2, बीजो एक्जाम्पल छे i j इक्वल टू i अपॉन j, त्यार पछी त्रीजू छे i j इक्वल टू i plus 2j होल स्क्वेर अपॉन 2 थी मड़े, तो श्रेणीक एनी रचना करो। तो मित्रों, 2/2 श्रेणीक बनावानो छे, एनी अंदर 3 पेटा दाखला आप्या छे, पहेलो बीजो ने त्रीजो। आपणे कोई पण 2 दाखला लई लईए। આ ત્રીજો એક્ઝામ્પલ છે, હું જે શીખવાડું એ મુજબ તમારે બુકમાં ટ્રાય કરવાની છે। તો પહેલો અને બીજો આપણે ગણશું, ત્રીજો તમારે બુકની અંદર ગણવાનો છે। ત્યાર પછી આપણે ચોથા દાખલામાં પણ એની અંદર 2 દાખલા આપ્યા છે, એમાંથી આપણે એક ગણશું। પાંચમા દાખલામાં 2 આપ્યા છે, એમાંથી એક ગણશું। તો હવે આપણે જોઈએ ચોથો એક્ઝામ્પલ। તો ચોથા એક્ઝામ્પલની અંદર અહીંયા આપણને ફોર્મેટ આપ્યું છે 2/2 શ્રેણી, એમાંથી આપણે પહેલો દાખલો લઈ લઈએ। તો દાખલા નંબર 4, चार नी अंदर आपणे कयो श्रेणीक बनावानो छे 2/2। 2/2 एटले 2 आर अने 2 स्तंभ, तो 2 आर अने 2 स्तंभ वाळो श्रेणीक बनावानो छे। एमांथी आपणे आ पहेलो एक्जाम्पल गणीए, ए आई जे इक्वल टू आई प्लस जे होल स्क्वेर, एटले के आखानो वर्ग छेदमां 2। हवे मित्रों, तमने एक ख्याल होवो जोईए, 2/2 श्रेणीकमां केटली आर ने केटला स्तंभ आवे, 2 आर अने 2 स्तंभ, पहेली आर पहलो स्तंभ, बीजी आर बीजो स्तंभ। तो आपणे पहेला ए घटक मेळवीए, तमने ए समजावुं। ए वन वन, आनो अर्थ शुं थाय, पहेली आर पहलो स्तंभ, ए वन टू पहेली आर बीजो स्तंभ, त्यार पछी 2/1 बीजी आर पहलो स्तंभ, बीजी आर बीजो स्तंभ। तो तमारा मित्रों लाइनमां याद रखवानुं, ए 11 12 13, 21 22 23, नीचे हो तो 31 32 33, हजी एक हो तो 41 42 43, आ रीतनों तमे याद राखी लो एटले तमने आवडी जाय। तो आपणे आ चार घटक मेळवाना छे, आ चार घटक मेळवी लईए एटले आपणो 2/2 श्रेणीक तैयार थई जाय। तो हवे जोईए अहींया, अहीं आई इक्वल टू 1 अने जे इक्वल टू 1 माटे, तो आई नी जग्याए 1 अने जेनी जग्याए पण आपणे 1 मूकवाना छे। आई नी जग्याए 1 लईए अने जेनी जग्याए 1 लईए एटले ए 11 थाय, पहेली आर पहेलो स्तंभ, आनो बोलाय पहेली आर पहेलो स्तंभ। अहींया पण आपणे मूकी दईए, आई नी जग्याए 1 जेनी जग्याए 1 नो स्क्वेर छेदमां 2, डायरेक्ट लखशू 1+1 એટલે 2, 1+1 એટલે 2, 2 નો સ્ક્વેર એટલે 4 અપોન 2, 4 ભાગ્યા 2 એટલે આપણને મળશે 2। ત્યાર પછી આપણે i ઇક્વલ ટુ 1 j ઇક્વલ ટુ 2 માટે, આનો અર્થ શું થશે, પહેલી હાર અને બીજો સ્તંભ। તો i ની જગ્યાએ તમારે અહીંયા i ની જગ્યાએ 1 લખવાના છે, 1, અને અહીંયા j ની જગ્યાએ 2 મૂકવાના છે, 2 નો સ્ક્વેર અપોન 2। તો 2 વત્તા 1, 2+1 એટલે 3, 3 નો સ્ક્વેર 9, બરાબર છે, 2 વત્તા 1 એટલે 3, 3 નો વર્ગ 9 છેદમાં 2। તો આ આપણને ઘટક મળી ગયો। ત્યાર પછી આપણે બીજી આર લઈએ, તો i બરાબર 2 અને j બરાબર 1 એટલે અહીંયા થશે 21, તમને મેં શીખવાડ્યું તેમ 11 12 21 22, આવું યાદ રાખવાનું। તો 21 માટે i બરાબર 2 અને j બરાબર 1,
तो अहीं आपणे रकममां मूकी दे आई नी जग्याए टू अने जेनी जग्याए वन एटले टू प्लस वन नो स्क्वेर अपॉन टू टू प्लस वन एटले थ्री थ्री नो स्क्वेर नाइन नाइन अपॉन टू एटले के नौना छेदमां बे त्यार पछी आपणी पासे अहीं आवशे अगियार बार एकवीस हवे शुं आवशे बावीस तो बावीस माटे आई बराबर टू अने जे बराबर पण टू माटे ए टू टू तो तमारे अहीं जे आपणे मेन सूत्र आप्युं छे रकमनू दाखलानी रकम एमां मूकवानी छे आई नी जग्याए बे अने जेनी जग्याए बे नो स्क्वेर छेदमां बे तो टू प्लस टू टू प्लस टू एटले चार चार नो वर्ग सोळ अपॉन टू सोळ भांगा बे एटले केटला मळशे आठ तो आ मित्रों आपणने घटक मळी गया हवे तमने पूछ्युं छे टू बाय टू श्रेणी बे आर ने बे स्तंभ वाळो श्रेणी माटे आने आ रीतनुं लखवानुं ए बराबर वन वन अगियार अने शुं कीधुं तुं बार आ बे आर पहेली आर थई गई अने बे स्तंभ थई गया त्यार पछी बीजी आर एकवीस बावीस तो आ मित्रों बहनों बे आर अने बे स्तंभ एने टू बाय टू श्रेणी कहेवाय बे आर अने बे स्तंभ हवे आपणे जे मूल्य मेळवा छे ए मूकी देवाना छे ए इलेवन पहेलुं मूल्य मेळ्युं छे बे तो अहीं लखी नाखीए बे ए ट्वेल बराबर छे पहेली आर बीजो स्तंभ नौना छेदमां बे तो अहीं आपणे नौना छेदमां बे मूकी दईए ત્યાર પછી ત્રીજું મૂલ્ય મળ્યું એ પણ નવના છેદમાં બે અને ચોથું મૂલ્ય મળ્યું આપણને આઠ તો આ આપણો જે ટુ બાય ટુ શ્રેણીક માગ્યો હતો એ શ્રેણીક તૈયાર થઈ ગયો ત્યાર પછી આની અંદર આપણે બીજું એક્ઝામ્પલ જોઈએ આ જોઈ દઈએ આ તમે જાતે પ્રેક્ટિસ કરજો હું પહેલું શીખવાડી દીધું છે બીજું શીખવાડું ત્યાર પછી એની અંદર ત્રીજું આપ્યું છે એ તમારે પ્રેક્ટિસ કરવાની છે તો આપણે બીજું ઉદાહરણ દાખલો જોઈ લઈએ ત્યાર પછી એની અંદર બીજો આપ્યો છે દાખલો તે જોઈએ તો એ આઈ જે ઇક્વલ ટુ આઈ અપોન જે તો હવે તમને ખબર છે કેટલા ઘટક મેળવવાના છે ચાર ઘટક તો તમારે પહેલો ઘટક છે એમાં શું કરવાનું છે આઈ ઇક્વલ ટુ વન જે ઇક્વલ ટુ વન માટે તો અહીંયા આઈની જગ્યાએ એક અને જેની જગ્યાએ એક મૂકો એટલે એ ઇલેવન થાય અહીંયા આઈની જગ્યાએ એક અને અહીંયા છેદમાં જેની જગ્યાએ એક એટલે એક અપોન એક એટલે કે વન અપોન વન એટલે થાય વન એક ભાંગ્યા એક ત્યાર પછી આઈની જગ્યાએ આપણે એક લેશું એટલે કે બાર મેળવવા છે અને જેની જગ્યાએ આપણે કેટલા મૂકવા પડશે બે માટે બરાબર અગિયાર મળી ગયો હવે બાર તો અહીંયા રકમમાં આઈની જગ્યાએ એક અને જેની જગ્યાએ બે મૂકીએ એટલે વન ટુ અહીંયા આઈની જગ્યાએ એક અને જેની જગ્યાએ બે એક ભાંગ્યા બે એટલે વન અપોન ટુ જ રહેવા દઈએ ત્યાર પછી ત્રીજું છે ટુ વન એટલે કે આઈની જગ્યાએ આપણે લખશું બે અને જેની જગ્યાએ આપણે મૂકશું એક માટે એ ટુ વન આઈની જગ્યાએ બે છેદમાં જેની જગ્યાએ એક એટલે ટુ અપોન વન બે ભાંગ્યા એક એટલે બે ત્યાર પછી આપણે આવશે આઈ ઇક્વલ ટુ ટુ જે ઇક્વલ ટુ ટુ માટે તો આઈ ટુ ટુ બરાબર છે આઈની જગ્યાએ બે અને જેની જગ્યાએ બે તો અહીંયા પણ આપણે અંશમાં આઈની જગ્યાએ બે અને જેની જગ્યાએ બે મૂકી એટલે બે ભાંગ્યા બે એટલે થાય એક તો ચારે ચાર મૂલ્ય મળી ગયા છે અહીંયા આપણે મૂકી દઈએ એ વન વન એનો જવાબ મળ્યો છે આપણે વન એ વન ટુ એનો જવાબ મળ્યો છે વન હાફ એ ટુ વન એનો જવાબ મળ્યો છે આપણને બે અને એ ટુ ટુ એનો જવાબ મળ્યો છે વન તો અહીંયા જે આપણને આ શ્રેણીક મળ્યો એ આપણો ટુ બાય ટુ માગેલ શ્રેણીક છે ત્યાર પછી મિત્રો આપણે જોઈએ પાંચમો દાખલો તો થ્રી બાય ફોર શ્રેણીક મેળવવાનો છે ત્રણ હાર અને ચાર સ્તંભ ત્રણ હાર છે ચાર સ્તંભ છે
एनी अंदर पण बे दाखला आप्या छे, आई जे बराबर वन आर मानक मा माइनस थ्री आई प्लस जे अने बीजो छे आई जे इक्वल टू टू आई माइनस जे द्वारा मळे तो श्रेणीकनी रचना करो। तो अहींया तमारे थ्री बाय फोर श्रेणीक बनावानो छे। रकम में एवं कीधु थ्री बाय फोर श्रेणीकना सभ्य मेड़वो, एना माटे ना बे एक्जाम्पल आप्या छे। तेमांथी आपणे कोईपण एक एक्जाम्पल लई लईए। मानी लो मानो कि आपणे पहेलुं एक्जाम्पल लईए, तो आपणे बीजू छे तमारे जाते करवानुं छे। तो आपणे पहेला एक्जाम्पलनी वात करीए, बराबर। पहेलुं तमे ध्यानथी शीखी लो तो एज रीतना तमने बीजू एक्जाम्पल आवडी जशे। तो अहींया आपणे थ्री बाय फोर श्रेणीक छे, तो अहींया आपणो श्रेणीक आ रीतनो थशे। ए इक्वल टू, हवे त्रण आर छे तो तमने मैं कीधुं तो याद राखवा माटे अगियार बार तेर अने चौद। चौद एटला माटे लिखा, स्तंभ केटला छे मित्रों अहींया जुओ, थ्री बाय फोर, त्रण आर ने चार स्तंभ छे, एटले पहेलो स्तंभ, बीजो, त्रीजो ने चौथो। हवे अहींया तमारे शुं याद राखवानुं, एकवीस बावीस त्रेवीस अने चौवीस, आना माटे त्रीजी आर माटे एकत्रीस बत्रीस तेत्रीस अने चौत्रीस। तमे आ रीतनुं याद राखो एटले तमने श्रेणीक बनावता आवडे। आ थ्री बाय फोर श्रेणीक थयो, आ पहेली आर बीजी आर ने त्रीजी आर, त्रण आर थी गई चार स्तंभ, पहेलो स्तंभ, बीजो स्तंभ, त्रीजो अने चौथो। तो तमारे आ रीतनुं याद राखवानुं, ए अगियार, ए बार, ए तेर, ए चौद पहेली आर, ए एकवीस बावीस त्रेवीस ने चौवीस बीजी आर, एकत्रीस बत्रीस तेत्रीस ने चौत्रीस एटले त्रीजी आर। एटले आ रीतनुं याद राखवाथी तमने एक्जाम्पलमां भूल पड़शे नहीं। तो हवे आपणुं पहेलुं एक्जाम्पल छे दाखला पांचनुं, एनी अंदर आप्युं छे ए आई जे इक्वल टू वन आफ मानांकनी अंदर माइनस थ्री आई प्लस जे, आ रीतनुं आप्युं छे। हवे तमारा मित्रों शुं करवानुं छे, तमने मैं हमणां ज अगाउनुं एक्जाम्पल गण्युं हतुं ए मुजब तमारे लखतुं जवानुं छे। तो आई माटे वन अने जे इक्वल टू वन पहेलुं पद आपणे मेळवे छे, ए इलेवन बराबर छे ए अगियार, एटले आईनी जग्याए एक अने जेनी जग्याए एक मूकवानું। तो आपणे फटाफट सीधું લખી નાખીએ, આઈની જગ્યાએ એક અને જેની જગ્યાએ એક, તો વન આફ અહીં આપણે ડાયરેક્ટ લખશું માઇનસ થ્રી, આઈની જગ્યાએ એક, આપણે પહેલાં દાખલામાં એકમાં મૂકીએ આઈની જગ્યાએ એક પ્લસ જેની જગ્યાએ એક, તો એ વન વન એટલે વન આફ માઇનસ થ્રી પ્લસ વન માનાંકની અંદર છે, માઇનસ થ્રી પ્લસ વન એટલે એ ઇલેવન વન આફ, અહીંયા ત્રણમાં થઈ ગયેલ માઇનસ બે, માનાંક છોડીએ એટલે આપણને મળશે વન આફ ગુણ્યા બે, તો બે બે કેન્સલ થશે, તો પહેલું પદ આપણને મળી ગયું છે એક। મિત્રો આપણે અહીંયા બાર પદ મેળવવાના છે, એક પદમાં ગણતરી કરી તો થોડીક લાંબી ગણતરી થશે એટલે આપણે ટૂંકી ગણતરી કરતા જશું। ત્યાર પછી આઈ ઇક્વલ ટુ વન, તો અહીંયા આપણે પહેલી આર સળંગ લઈ લઈએ, અને જે ઇક્વલ ટુ ટુ, તો હવે ડાયરેક્ટ જ કિંમત લખીએ છીએ સીધી, એ આઈ જે વન આફ, અહીંયા તમે આઈની જગ્યાએ વન મૂકો તો થ્રી ઇન્ટુ વન એટલે માઇનસ થ્રી, અને જેની જગ્યાએ આપણે બે મૂકવાના છે તો આનો આપણે લખી નાખીએ અહીંયા, વન ને ટુ બાકી રહી ગયા માટે વન ટુ। હવે જુઓ માઇનસ ત્રણ પ્લસ બે એટલે ત્રણમાંથી બે જાય એટલે માઇનસ વન વધશે, માઇનસ વન પાછો કેવા છે માનાંકમાં છે એટલે અહીંયા વન આફ, અને અહીંયા માઇનસ થ્રી પ્લસ ટુ એટલે માનાંકમાં મળશે વન। આનું સાદરૂપ તમે દઈ દો એટલે એ વન ટુ, તો અહીંયા માનાંક છોડો એટલે પ્લસ વન થાય, એક ગુણ્યા વન આફ એટલે વન આફ, તો આપણને આ બીજું પદ મળી ગયું। ત્યાર પછી ત્રીજું એ આઈ ઇક્વલ ટુ વન જે ઇક્વલ ટુ થ્રી, તો આપણને મળશે એ વન થ્રી, બરાબર છે। તો આપણે ડાયરેક્ટ લખીએ વન આફ માનાંકમાં
अहीं त्रण आई नी जगह एक त्रण गुणा एक एटले माइनस त्रण प्लस जेनी जगह अपने त्रण मूकवाना छे त्रण तो वते वो छे ओछा एटले त्रण माथी त्रण जे एटले जीरो जीरो गुणा वन हाफ एटले जीरो तो ए वन थ्री नो आपणने जवाब मळशे जीरो। त्यार पछी आपणे आई इक्वल टू वन जे इक्वल टू फोर तो वन फोर थाशे। तो मित्रों अहीं आपणे किंमत मूकीए आई नी जग्याए एक मूकवाना छे तो वन हाफ मानक मां त्रण अने अहीं जेनी जग्याए प्लस फोर तो तमने ख्याल छे त्रण माथी सॉरी चार माथी त्रण जे एटले एक वधशे चार माइनस त्रण एटले एक एक गुणा वन हाफ एटले आपणे डायरेक्ट जवाब लखी अहीं वन हाफ। आपणे पहेली हरोळ पूरी करी त्यार पछी आपणे बीजी हरोळ लईए त्यार पछी आपणे बीजी हरोळ लईए आई इक्वल टू टू अने जे इक्वल टू वन बराबर छे। एकवीसनी वात आई नी जगह आपणे बे मूकवाना छे अने जेनी जगह आपणे एक मूकवाना छे तो टू वन डायरेक्ट लखीए आ वन हाफ। अहीं आपणे टू लखवाना छे एटले माइनस थ्री त्रण अने आई नी जगह बे एटले त्रण दू छ एटले माइनस छ प्लस जेनी जगह वन। हवे तमने ख्याल छे आपणे डायरेक्ट जवाब लखीए एक प्लस छे अने माइनस छ एटले माइनस पांच वधशे पण मानांक छे अहींया ओछा छ वत्ता एक एटले छ माथी एक जाय एटले माइनस पांच मानांकने कारणे प्लस पांच थी जाय गुणा वन आप एटले पांचना छेदमां बे। त्यાર પછી આઈ ઇક્વલ ટુ ટુ અને જે ઇક્વલ ટુ ટુ તો ટુ ટુ વન હાફ। અહીંયા તમે માનાંકમાં માઇનસ ત્રણ અને અહીંયા બે લખશો એટલે ત્રણ દુ છ એટલે માઇનસ છ પ્લસ જેની જગ્યાએ બે એટલે માઇનસ છ પ્લસ ચાર એટલે માઇનસ ચાર માનાંક છોડશો માનાંક છોડીએ માનાંક છોડીએ એટલે માઇનસ છ પ્લસ બે એટલે માઇનસ ચાર બરાબર છે। માનાંકમાં છે એટલે માઇનસ ચાર કેવા થઈ જાય પ્લસ ચાર ચાર ગુણા વન હાફ એટલે આપણને મળશે ચાર ગુણા વન હાફ ડાયરેક્ટ લખી નાખીએ કેટલું થશે ટુ બરાબર। ત્યાર પછી આવે છે અહીંયા આઈ ઇક્વલ ટુ ટુ ને જે ઇક્વલ ટુ થ્રી તો ટુ થ્રી આ વન હાફ। ફરીથી અહીંયા તમે આ વન હાફ તો લખતા જઈએ છીએ માનાંક લખતા જઈએ માઇનસ ત્રણ અને આઈની જગ્યાએ બે મૂકો એટલે ત્રણ દુ છ માઇનસ છ પ્લસ થ્રી એટલે માઇનસ ત્રણ વધશે ઓછા છ વત્તા ત્રણ એટલે ઓછા ત્રણ વધશે માનાંક છોડો એટલે ત્રણ થઈ જાય ત્રણનો વન હાફ આતે ગુણાકાર કરો એટલે થ્રી બાય ટુ। ત્યાર પછી આ ઇક્વલ ટુ ટુ જે ઇક્વલ ટુ ફોર એટલે ટુ ફોર થશે બીજી આર ચોથો સ્તંભ તો વન હાફ। અહીંયા આઈની જગ્યાએ બે મૂકો એટલે ત્રણ દુ છ માઇનસ છ પ્લસ ફોર બરાબર છે એટલે ઓછા છ વત્તા ચાર એટલે ઓછા બે માનાંક છોડીએ એટલે પ્લસ બે થઈ જશે વન હાફ ગુણ્યા બે એટલે આપણને મળશે વન। તમે આની ગણતરી કરી લેજો ટૂંકમાં બતાવું છું કારણ કે આપણે જગ્યામાં સમાશે નહીં। ત્યાર પછી આપણે ત્રીજી આર આવે છે આઈ ઇક્વલ ટુ થ્રી જે ઇક્વલ ટુ વન ત્રીજી આર પહેલો સ્તંભ એકત્રીસની વાત કરીએ છીએ તો એ થર્ટી વન બરાબર છે તો અહીંયા આપણે વન આફ અહીંયા આપણે આવી જાય ત્રણ આઈની જગ્યાએ ત્રણ મૂકશો એટલે ત્રણ ત્રણ નવ એટલે વન હાફ માઇનસ નવ અને અહીંયા પ્લસ વન તો મિત્રો તમને ખ્યાલ જ છે માઇનસ નવ પ્લસ વન એટલે માઇનસ આઠ
અહીંયા માઇનસ આઠ વધશે, માનાંક છોડીએ એટલે પ્લસ આઠ થાય, એ આઠનો વનાપ સાથે ગુણાકાર કરો એટલે આઠના છેદમાં બે, એટલે આપણને મળશે અહીંયા ચાર. ત્યાર પછી આઈ ઇક્વલ ટુ થ્રી, જે ઇક્વલ ટુ ટુ, અહીં આપણો થાય એ થર્ટી ટુ વનાપ, બરાબર છે. તો આઈની જગ્યાએ આપણે ત્રણ લખશું એટલે ત્રણ ત્રણ માઇનસ નવ પ્લસ બે, જેની જગ્યાએ આપણે લખશું બે, એટલે નવ માઇનસ નવ પ્લસ બે એટલે માઇનસ સાત, માનાંક છોડશો એટલે સાત, સાત ગુણ્યા વન આફ એટલે સાતના છેદમાં બે. ત્યાર પછી એ ડાયરેક્ટ લખીએ એ થ્રી થ્રી, એ તેત્રીસ, બરાબર છે. આઈની જગ્યાએ ત્રણ અને જેની જગ્યાએ પણ ત્રણ એટલે વન આફ માઇનસ નવ પ્લસ થ્રી, અહીંયા ત્રણ ત્રણ નવ અને પ્લસ ત્રણ એટલે ઓછા નવ વત્તા ત્રણ એટલે માઇનસ છ, માનાંકની અંદર માઇનસ છ, માનાંક છોડીએ એટલે છ, છ ગુણ્યા વન આફ એટલે થશે ત્રણ. ત્યાર પછી આપણને છેલ્લું છે એ થ્રી ફોર વન આફ, અહીંયા ત્રણ તેરી નવ પ્લસ ચાર એટલે માઇનસ નવ પ્લસ ચાર, માઇનસ નવ પ્લસ ચાર, નવમાંથી ચાર જાય એટલે પાંચ, માનાંકની અંદર માઇનસ પાંચ વધશે, માનાંક છોડીએ એટલે પાંચના છેદમાં બે. તો મિત્રો આપણે બધા ઘટક મેળવી લીધા, તો અહીંયા આપણે દરેક ઘટક છે હવે જગ્યા નથી એટલે આપણે અહીંયા આની અંદર જ કિંમત મૂકીએ છીએ. તો દરેક ઘટકની આપણે કિંમત લખતા જઈએ. જુઓ પહેલો ઘટક છે આપણો એ ઇલેવન, એની જગ્યાએ આપણને મળ્યા વન, એ ઇલેવનનો જવાબ મળ્યો વન, તો અહીંયા આપણે લખી નાખીએ વન. એ ટ્વેલ્વ વન આફ, એ થર્ટીન તેર ઝીરો, એ ફોર્ટીન અહીંયા છે આપણી પાસે વન આફ, તો આ વન આફ. એ ટ્વેન્ટી વન અહીંયા પાંચના છેદમાં બે, એ ટ્વેન્ટી ટુ ટુ અહીંયા આપણે લખશું ટુ, ટુ થ્રી થર્ટી ટ્વેન્ટી ટુ ટ્વેન્ટી થ્રી ત્રણના છેદમાં બે, ટ્વેન્ટી ફોર વન, થર્ટી વન એ એકત્રીસ ચાર, બત્રીસ બત્રીસનો જવાબ મળ્યો સાતના છેદમાં બે, તેત્રીસ તેત્રીસનો જવાબ મળ્યો ત્રણ, અને છેલ્લો ચોત્રીસ એનો જવાબ મળ્યો પાંચના છેદમાં બે. તો આ મિત્રો આપણો માગેલો શ્રેણીક હતો, આપણને જે શ્રેણીક પૂછ્યો હતો જે શ્રેણીક થ્રી બાય ફોર, તો આ શ્રેણીક બની ગયું એ બરાબર વન વન આફ ઝીરો વન આફ, પાંચના છેદમાં બે બે, ત્રણના છેદમાં બે એક, ચાર સાતના છેદમાં બે ત્રણ અને પાંચના છેદમાં બે. આ તો થ્રી બાય ફોર શ્રેણીક, એનો આપણે પહેલો એક્ઝામ્પલ ગણ્યો હતો, બરાબર છે. આ એક્ઝામ્પલ છે એ તમારે ટ્રાય કરવાની છે, આ રીતનો તમે ગણશો એટલે તમને સો ટકા દાખલો આવડી જશે.